વિષય વિજ્ઞાન એનું પ્રકરણ 16 પાણી વિશે અભ્યાસ કરીશું. એટલે કે પાણી વગર આપણું જીવન શક્ય નથી. કોઈ પણ સજીવ પાણી વગર જીવી શકતું નથી. પાણીનો આપણે સવારે ઉઠતા વેતા જ પાણીનો ઉપયોગ કરીએ છીએ, કે નાહવા માટે, ધોવા માટે, આપણી સફાઈ માટે, રોજિંદા કાર્યો કરવા માટે, બધા જ કાર્યો આપણે પાણીથી કરીએ છીએ. પાણી વગર આપણું જીવન શક્ય નથી. તો પાણી એ 22મો દિવસ વિશ્વ જળ દિવસ તરીકે ઉજવાય છે. અને જે આપણી સંયુક્ત રાષ્ટ્ર સંસ્થા છે યુએન, યુનાઇટેડ નેશન, એના દ્વારા ભલામણ કરવામાં આવેલ કે પાણીની માત્રા પ્રતિદિન એની ઓછામાં ઓછી માત્રા કે 50 લિટર, એટલે કે 2.5 ડોઝ જેટલું પાણી થાય છે એક વ્યક્તિના ભાગમાં, આટલું પાણી આવે છે ઓછામાં ઓછું. અને જો આટલું પાણી તમને મળી જાય છે કે 50 લિટર એક પ્રતિ વ્યક્તિ દીઠ, તો તમે બહુ નસીબદાર છો એટલું પાણી મળે. તો પાણીના ઉપયોગો આપણે જોઈએ તો કે પીવા માટે, ધોવા માટે, સફાઈ માટે, બધા જ કાર્યમાં પાણીનો ઉપયોગ થાય છે. પછી ક્યારેક આટલું પાણી આપણને પ્રાપ્ત થતું નથી. ઘણી જગ્યાએ એવું પણ બને છે કે પાણીના અછતા વિસ્તાર હોય છે કે ત્યાં પાણી પૂરતું મળતું નથી. તો ત્યાં અત્યંત તંગી હોય છે. તંગી હોવાના કારણે નળમાં પાણી આવતું નથી અને ટેન્કરો દ્વારા પાણી મંગાવવું પડે છે. અને પાણી ભરવા માટે લાંબી લાઈનો થતી હોય છે અને પાણી મેળવવા માટે લડાઈ ઝઘડા થતા હોય છે. એની માંગ માટે ધરણા થતી હોય છે, પ્રદર્શન થાય છે, એવા વિવિધ સમાચારો છાપામાં છપાય છે. તો આ પછી આપણે કહી શકીએ કે આ વિસ્તારમાં પાણીની તંગી છે. પછી એ પાણી માટે મહિલાઓને બહુ ખાસા એવા કિલોમીટર દૂર ચાલીને પાણી મેળવવા જવું પડે છે. અને આમ પાણી માટે બાળકોનો પણ ઉપયોગ કરે છે, એટલે એ બાળકો શાળામાં જઈ શકતા નથી. તો આપણે કહી શકીએ કે આ સ્થળે પાણીની તંગી છે. તો હવે પાણી કેટલું ઉપલબ્ધ છે એ જોઈએ. તો કે પૃથ્વી પર પાણીનો કુલ જથ્થો 71%, એટલે કે 71% પાણીનો જથ્થો છે. પૃથ્વી પર 71% ભાગમાં પાણી આવેલું છે. પણ આ બધું જ પાણી આપણે ઉપયોગમાં લઈ શકતા નથી. આમાંથી બધું જ પાણી સમુદ્રો, મહાસાગર, ધ્રુવે બરફના સ્વરૂપમાં, વાતાવરણમાં, પછી ભૂમિય જળ એ વગેરેમાં સંગ્રહાયેલું થાય છે. એટલે આપણે બધું પાણીનો ઉપયોગ કરી શકતા નથી. પણ આમાંથી જે મીઠું પાણી છે વાપરવા યોગ્ય, એ મીઠું પાણી જ આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. અને મીઠા પાણીનો જથ્થો 0.006% છે. મીઠા પાણીની માત્રા 0.006% છે. હવે આપણે પાણીના સ્વરૂપો જોઈએ. તો કે પાણી એના સ્વરૂપો 3 સ્વરૂપમાં પાણી સંગ્રહાયેલું છે, કે ઘન, પ્રવાહી અને વાયુ. તો આપણને થશે કે આ પાણીનો દિન પ્રતિદિન આપણો ઉપયોગ વધતો જાય છે, તો આ પાણી ક્યારેક સમાપ્ત થઈ જશે તો શું થશે, એવો પ્રશ્ન આપણને થતો હોય છે. પણ આ પાણી 3 સ્વરૂપમાં સંગ્રહાયેલું, જે જળચક્ર વિશે આગળ આપણે અભ્યાસ કરેલો છે, તો એના દ્વારા પાણીની માત્રા જે છે એ અચળ રહે છે. અને આ જળચક્ર દ્વારા પાણી તેના 3 સ્વરૂપમાં ચક્રીય પરિવર્તન પામતું રહે છે. અને એના દ્વારા પૃથ્વી પર પાણીનો જથ્થો અચળ રહે છે. ઘન સ્વરૂપમાં આપણે જોઈએ તો ધ્રુવીય બરફના સ્વરૂપમાં પાણી સંગ્રહાયેલું છે. પછી પ્રવાહી સ્વરૂપમાં જોઈએ તો સમુદ્રો, મહાસાગર, તળાવ, કુવા વગેરેમાં જે પાણી સંગ્રહાયેલું છે એ પ્રવાહી સ્વરૂપમાં છે. અને વાયુ સ્વરૂપમાં આપણે જોઈએ તો જે વાતાવરણમાં પાણીની વરાળ છે, બાષ્પ છે, એ વાયુ સ્વરૂપમાં છે. એ તો પાણીના આ 3 સ્વરૂપો છે. આપણે જળચક્ર વિશે અભ્યાસ આગળ કરેલો છે કે જળચક્રમાં શું કે સમુદ્રો કે મહાસાગરનું પાણી કે સૂર્યની ગરમીથી ગરમ થાય છે અને એની વરાળ બને છે. વરાળ બનીને ઉપર જાય છે કે બાષ્પીભવન થાય છે. અને એ વરાળ ઉપર જઈને વાદળા બંધાય છે. પાછા એ વાદળામાંથી પાણી ઠંડુ પડીને એના ટીપા સ્વરૂપે પાછું પૃથ્વી પર પાછું આવે છે. આ રીતે સતત ચક્રીય પરિવર્તન થતું રહે છે અને પાણીનો જથ્થો અચળ રહે છે કે જળવાઈ રહે છે. એના 3 સ્વરૂપમાં ચક્રીય પરિવર્તન થતું રહે છે. તો આ તો તમને ખબર પડી કે 3 સ્વરૂપમાં પાણી સંગ્રહાયેલું છે, ઘન, પ્રવાહી અને વાયુ. અને એના 3 સ્વરૂપમાં સતત ચક્રીય પરિવર્તન પામતું રહે છે અને જેના દ્વારા પૃથ્વી પરનું કુલ પાણી અચળ રહે છે. અને મોટાભાગના જે શહેરો છે કે નગરો, એમાં પાણી મેળવવા માટે એની પ્રાપ્યતા માટે વ્યવસ્થા કરેલી હોય છે. એને પાઇપલાઇન દ્વારા પાણી આપણા ઘર સુધી પહોંચાડવામાં આવે છે. નળ દ્વારા પાણી
આવે છે અને આ પાણીને કે નદી સરોવર કે સરોવરમાંથી આપણે મેળવીને ટાંકીમાં ભરી મ્યુનિસિપલ પાલિકાની કે ટાંકીમાં ભરી અને પછી પાઇપલાઇન દ્વારા આપણા ઘર સુધી પહોંચાડવામાં આવે છે અને નળ દ્વારા પાણી આવે છે એટલે જે શહેરોમાં રહે છે એ લોકો માટે તો પાણી મળવા માટે એક ડગલું પણ ચાલવું પડતું નથી એમને સહેલાથી પાણી પ્રાપ્ત થઈ શકે છે પણ અંતરિયાળ જે ગામડાઓ છે ત્યાં પાણી એમના ઘરે આવતું નથી નળની કોઈ વ્યવસ્થા હોતી નથી પાઇપલાઇનની વ્યવસ્થા હોતી નથી તો એ લોકો પાણી મેળવવા માટે સીધા સ્ત્રોત પર કે પાણીના જે સ્ત્રોત છે કૂવા છે કે બોર છે ત્યાંથી એ પાણી ભરીને લાવે છે અને એના માટે એમને ઘણા કિલોમીટર ચાલીને જવું પડે છે એના માટે બાળકોનો પણ ઉપયોગ કરે છે એટલે બાળકો પણ શાળાએ જઈ શકતા નથી તો અંતરે ગામડામાં પાણી આવી રીતે મેળવતા હોય છે અને પાણી કે કૂવા બોર અને હેન્ડપંપ વગેરેમાંથી પ્રાપ્ત થાય છે તો વિદ્યાર્થી મિત્રો આટલા આપણા ટોપિક ખબર પડે છે કે પાણીનો કુલ જથ્થો કેટલો છે કે 22 માર્ચનો દિવસ વિશ્વ જળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે પછી છે કે પ્રતિ વ્યક્તિ 50 લિટર પાણી પ્રતિદિન મળે છે આપણને અને મીઠા પાણીનો જથ્થો છે 0.006%. તો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે પાણીના સ્વરૂપ વિશે ચર્ચા કરી હતી જે ઘન હોય અને વાયુ સ્વરૂપમાં પાણી સંગ્રહાયેલું છે જે જળ ચક્રમાં સતત પરિવર્તન પામતું રહે છે ઘન સ્વરૂપમાં બરફ હોય બરફ પછી પ્રવાહી સ્વરૂપમાં દેખીએ તો નદીઓ પછી તળાવ સમુદ્રો મહાસાગર પછી વગેરેમાં પાણી જે રહેલું છે એ પ્રવાહી સ્વરૂપમાં છે અને વાયુ સ્વરૂપમાં જે વાતાવરણમાં બાષ્પ છે એ વાયુ સ્વરૂપમાં છે અને આ પાણીનો કુલ જથ્થો હોય તે અચળ હોય છે જળચક્રના કારણે હવે આગળ આપણે જોઈએ તો કે આ પાણીનો મહત્વપૂર્ણ સ્ત્રોત કયો છે તો કે એ સ્ત્રોત જે જમીનની અંદર પાણી આવેલું છે એ ભૂમિય જળ એ મહત્વપૂર્ણ સ્ત્રોત છે તો કે આપણે દેખીએ તો કોઈ જળાશય નજીક આપણે ઊંડો ખાડો ખોદતા જઈએ તો અમને તમારી માટીમાં ભેજ જેવું લાગે છે અને એ ભેજની હાજરી આપણે સૂચવે છે કે ત્યાં પાણી હોઈ શકે એટલે અને વધુ ઊંડો ખાડો ખોદતા જઈએ તો જમીનના તળના જે અવકાશ વચ્ચે આપણને પાણી લાગે છે પાણી આપણને દેખાય છે ત્યાં વધુ ઊંડો ખાડો ખોદીએ તો અંદર પાણી હોય છે અને ખડકોના જે વચ્ચેના અવકાશ હોય છે એમાં સંચિત પાણી જે છે એમાં પણ પાણી સંગ્રહાયેલું હોય છે તો જોઈએ કે જમીન નીચે જમીનના કણોના અવકાશ તથા ખડકો વચ્ચેનો અવકાશ પાણીથી ભરેલો હોય છે કે જમીનના જે કણો હોય છે એમ વચ્ચેનો જે અવકાશ હોય છે એમાં પાણી ભરાયેલું હોય છે અને ખડકો વચ્ચેનો જે અવકાશ હોય છે એમાં પણ પાણી ભરાયેલું હોય છે અને આ સંગ્રહાયેલું જે પાણી છે એ પાણીના ઉપરના સ્તરને ભૂમિય જળ કહેવામાં આવે છે કે જમીનના કણોના અવકાશ વચ્ચેનું અને ખડકોના અવકાશ વચ્ચેનું જે પાણી સંગ્રહાયેલું છે એ સ્તરને એનું ભૂમિય જળ કહેવામાં આવે છે અને આ ભૂમિય જળ કે કેવી રીતે એનો સ્ત્રોત કયા કયા છે તો મેઇન સ્ત્રોત છે કે વરસાદનું પાણી જ્યારે વરસાદ આવે છે ત્યારે એ પાણી જમીનમાં અંદર અંતઃસ્રવણ પામે છે અને ભૂમિય જળની સપાટી વધે છે એટલે પાણી જમીનની અંદર નીચે ઉતરવાની ક્રિયાને અંતઃસ્રવણ કહેવામાં આવે છે અને આ રીતે ભૂમિય જળનું સ્તર ઊંચું આવે છે પછી બીજો સ્ત્રોત જોઈએ તો કે તળાવ દ્વારા પણ પાણી ભૂમિય જળની સપાટી ઊંચી આવે છે અને તળાવ અને નદીઓ એ ભૂમિય જળના સ્ત્રોત છે અને જોઈએ કે કેટલાક સ્થાનોએ કે કઠણ ખડકો હોય છે અને એ ખડકોના સ્તરોની વચ્ચે પાણી સંગ્રહાયેલું હોય છે કઠણ ખડકોના સ્તરોની વચ્ચે જે પાણીનો જથ્થો સંગ્રહાયેલો હોય છે એને ભૂમિય જળના એ ભંડારો જે છે એને જળભર કહેવામાં આવે છે તો અને અંતઃસ્રવણની વ્યાખ્યા જોઈએ તો કે જમીનમાં પાણી અંદર ઉતરવાની પ્રક્રિયા એટલે જલભર અને આ જે અંદર પાણી છે અને તેને બોર દ્વારા પાણી બહાર કાઢવામાં આવે છે હેન્ડપંપ દ્વારા કાઢવામાં આવે છે કે કૂવા દ્વારા પણ મેળવવામાં આવે છે તો જો એ કોઈ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર આપણે જોઈએ તો નિર્માણ કાર્ય જ્યારે થતું હોય છે તો એ લોકો પાણી કેવી રીતે મેળવે છે તો એ બોરિંગ કરીને જમીનના જે ભૂમિય જળ છે એનું પાણી એ બહાર કાઢે છે અને એ પાણી એ નિર્માણ કાર્યમાં ઉપયોગમાં લે છે તો વિદ્યાર્થી મિત્રો તમને આટલા આટલા ટોપિકમાં સમજણ પડી હશે હવે આપણે આગળ જોઈશું